Hello students, today we are going to discuss next type of permutation. Name of the permutation is circular permutation. So first of all, here we understand the meaning of the circular permutations. So what is the circular permutation? We have seen permutation of n things in a row. Now we consider the permutation of n things in a circle. તો મિત્રો અત્યાર સુધી આપણે જે પરમ્યુટેશન આગળ જોયું છે એ કેવા ફોર્મમાં હતું? લિનિયર ફોર્મ મીન્સ રો ફોર્મમાં હતું. ફોર એક્ઝામ્પલ્સ, હિયર વી ટેક વન એક્ઝામ્પલ. સપોઝ વી હેવ આલ્ફાબેટ A, B, C, D. Ready? So here total number of object n is equal to 4. Now to arrange this 4 object, ready? So R is equal to 4. આ મિત્રો આપણી પાસે ટોટલ 4 ઓબ્જેક્ટ છે A, B, C, D. એને મિત્રો આપણે 4 ઓબ્જેક્ટને અરેન્જ કરવા છે તો ટોટલ કેટલી રીતે કરી શકશો? આપણી ફોર્મ્યુલા થશે NPR, કારણ કે 4 ઓબ્જેક્ટ કેવા છે મિત્રો? ડિફરન્ટ છે. રેડી? તો ત્યારે આપણે પરમ્યુટેશન ફાઇન્ડ કરવાની ફોર્મ્યુલા છે NPR is equal to 4P4. So 4P4 is nothing but the 4 factorial, and 4 factorial is defined as the 4 into 3 into 2 into 1. So we multiply, we get the answer 24. તો મિત્રો આપણા જે 4 ઓબ્જેક્ટ છે ABCD એને આપણે અરેન્જ ટોટલ કેટલી રીતે કરી શકીએ છીએ? 24 રીતે અરેન્જ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, if we arrange in this form ABCD, we can also arrange in this form ACBD, we can also arrange in this form CABD, we can also arrange this in this form DABC. તો આ રીતે મિત્રો ટોટલ આપણે 24 રીતે આપણે આલ્ફાબેટને અરેન્જ કરી શકીએ છીએ વિધાઉટ રિપીટેશન. રેડી? પણ આ જોઈ શકો છો મિત્રો આપણે જે દરેક આલ્ફાબેટ છે મીન્સ દરેક ઓબ્જેક્ટ છે મિત્રો એને લિનિયર ફોર્મમાં અરેન્જ કરેલ છે. હિયર આઈ ડ્રો ધ બોક્સ, યુ બેટર અન્ડરસ્ટેન્ડ અબાઉટ ધીસ. આપણી પાસે મિત્રો 4 ઓબ્જેક્ટ છે A, B, C, D. આને આપણે અરેન્જ કરવા છે મિત્રો તો આપણે કઈ રીતે અરેન્જ કરી છે? એને લિનિયર ફોર્મમાં અરેન્જ કરી છે. રેડી? અહીં તમે જોઈ શકો આપણું ફર્સ્ટ અરેન્જમેન્ટ છે ABCD, તેમાં આપણા આલ્ફાબેટ છે ઓબ્જેક્ટ છે એ કયા ફોર્મમાં અરેન્જ કરેલ છે? એક જ રોની અંદર અરેન્જ કરેલા છે. તો દરેક અરેન્જમેન્ટ મિત્રો આપણે રોમાં અરેન્જ કરેલ છે. તો આવી મિત્રો આપણે ટોટલ 24 રોમાં આપણે આલ્ફાબેટને અરેન્જ કરી શકીએ છીએ. પણ હવે મિત્રો આલ્ફાબેટને આપણે સર્ક્યુલર અરેન્જ કરવા છે એના સર્કલ ફોર્મમાં. રેડી? સર્કલ ફોર્મમાં. તો એમાં મિત્રો આપણે આલ્ફાબેટ છે મીન્સ ઓબ્જેક્ટને આપણે કઈ રીતે અરેન્જ કરી શકીએ છીએ એ જોઈએ. Now consider 4 letters ABCD. The 4 letters can be arranged in a row. જો આ મિત્રો આલ્ફાબેટ છે ABCD ને આપણે રો ફોર્મમાં અરેન્જ કરીએ તો ટોટલ કેટલી રીતે અરેન્જ કરી શકીએ છીએ? 24 રીતે આપણે અરેન્જ કરી શકીએ છીએ. રેડી? પણ એ આલ્ફાબેટને મિત્રો આપણે સર્ક્યુલર અરેન્જ કરવા છે તો ટોટલ કેટલી રીતે કરી શકીએ છીએ એ જોઈએ અહીંયા. The circular permutations of ABCD is shown in the clockwise. તો આ મિત્રો આપણે જે અરેન્જમેન્ટ કરશું એ ક્લોકવાઇઝ ડિરેક્શન મીન્સ આપણી જે ક્લોકવાઇઝની ડિરેક્શન છે મિત્રો એ ડિરેક્શનની અંદર આપણે આલ્ફાબેટને અરેન્જ કરશું. ફોર એક્ઝામ્પલ, if we start with the first circular ABCD, so this is the first circular arrangement. Here we start with the first A, next we write the B, next we write the C, and next we write the D. So this is the first circular arrangement. હવે આ જ રીતે મિત્રો આગળ વધતા જઈએ આપણે ક્લોકવાઇઝ ડિરેક્શનમાં. રેડી? ક્લોકવાઇઝ ડિરેક્શનમાં તો જે પોઝિશન ઉપર મિત્રો B છે એ પોઝિશન ઉપર A આવી જશે. રેડી? C પોઝિશન ઉપર મિત્રો B આવી જશે, અને D પોઝિશન ઉપર મિત્રો C આવી જશે, અને એ પોઝિશન ઉપર મિત્રો D આવી જશે. રેડી? તો આ રીતે મિત્રો આગળ જશું તો કઈ ડિરેક્શન બનશે? આપણી સર્ક્યુલર ડિરેક્શન બનશે. આ મિત્રો આપણે શરૂઆત ABCDથી કરી છે. રેડી? આ ABCDમાંથી મિત્રો આપણે ટોટલ કેટલી રીતે રન કરી શકીએ છીએ? રેડી? એ આપણે સર્ક્યુલર ફર્સ્ટ ઓફ ઓલ સમજી છીએ. તો અહીં ABCD મિત્રો આપણે શરૂઆત કરી છે ABCD. રેડી? તો સેકન્ડ અરેન્જમેન્ટ મિત્રો આપણે સર્કલ ઉપર અરેન્જ કરવું છે તો હવે સેકન્ડમાં ક્લોકવાઇઝ ડિરેક્શનમાં જશું. રેડી? તો ક્લોકવાઇઝ ડિરેક્શનમાં આગળ જઈએ તો જે જગ્યાએ B હતા મિત્રો એ જગ્યાએ આવી છે A. તો અહીંયાથી સ્ટાર્ટ કરવાનું ABCD. તો આજે મિત્રો અરેન્જમેન્ટ બન્યું એ કયું અરેન્જમેન્ટ બને છે? શરૂઆત અહીંયાથી કરવાની મિત્રો D થી. રેડી? આ ફર્સ્ટ પોઝિશન, સેકન્ડ, થર્ડ એન્ડ ફોર્થ, 1 2 3 4. તો આ મિત્રો આપણે અરેન્જમેન્ટ કરેલ છે કયું અરેન્જમેન્ટ બને છે? DABC. રેડી? આ મિત્રો આપણું ફર્સ્ટ પોઝિશન, આ સેકન્ડ, આ થર્ડ એન્ડ ફોર્થ, 1 2 3 4. અને આપણું જે અરેન્જમેન્ટ ગણવાનું મિત્રો હંમેશા ફર્સ્ટ પોઝિશન ઉપરથી કાઉન્ટ કરવાનું રહેશે. તો આ અરેન્જમેન્ટ છે મિત્રો કયું બનશે? DABC. રેડી? નાવ યુ કેન સી હિયર DABC. હવે આગળ વિથ ક્લોકવાઇઝ ડિરેક્શન મિત્રો આગળ વધીએ હવે. રેડી?
तो जे पोजीशन पर मित्रों बी था हवे ए पोजीशन पर ए आई जैसे मीन्स आपड़ा ए है मित्रों क्लॉकवाइज डिरेक्शन में आगळ वधता जैसे मीन्स आपणो ए है मित्रों ए दरेक सर्क्युलर पोजीशन अंदर चेन थया राखशे पण कई डिरेक्शन में क्लॉकवाइज डिरेक्शन में आ डिरेक्शन में जवानुं छे नहीं आ डिरेक्शन में आवे मित्रों तो एने कहेवाय एंटी क्लॉकवाइज डिरेक्शन ए जरे मित्रों आ रीते पण आपणे करी सकीए छीए ए डी सी एन बी तो आ डिरेक्शन मित्रों एंटी क्लॉकवाइज डिरेक्शन कहेवाय रेडी पण आपणे मित्रों क्लॉकवाइज डिरेक्शन में आगळ वधवानुं छे तो क्लॉकवाइज डिरेक्शन में आगळ वधी मित्रों तो जे पोजीशन पर बी था ए पोजीशन पर ए आई जशे रेडी तो अगेन मित्रों अहींयाथी स्टार्ट करिए ए बी सी एन डी तो आ मित्रों कयो अरेंजमेंट बनशे आपणुं फर्स्ट सेकंड थर्ड एंड फोर्थ पोजीशन मित्रों आपणी पोजीशन फिक्स रहेशे रेडी 1 2 3 4 तो फर्स्ट पोजीशन पर है मित्रों सी सेकंड पोजीशन पर डी थर्ड में ए और फोर्थ में बी तो आपणुं अरेंजमेंट थशे सी डी ए बी रेडी लास्ट मित्रों हवे आपणे जे एने आगळ क्लॉकवाइज डिरेक्शन में आगळ वधावी मित्रों तो जे पोजीशन पर बी था ए पोजीशन पर हवे ए आवी जशे रेडी तो अहींयाथी शरूआत करवानी ए बी सी डी तो आ कयो अरेंजमेंट थशे मित्रों बी सी डी ए अरेंजमेंट थशे रेडी बी सी डी ए હવે મિત્રો આગળ એને આપણે ક્લોકવાઇઝ ડિરેક્શનમાં આગળ લઈ જઈએ રેડી તો કઈ પોઝિશન ઉપર આવી જશે અગેન બી પોઝિશન ઉપર આવી જશે અને એ આપણે કોણ થઈ જશે મિત્રો આપણું જે ફર્સ્ટ સર્ક્યુલર મેળવ્યું છે એ જ અગેન રિપીટ થશે પણ આપણે રિપીટ કરવાનું નથી રેડી તો ટોટલ મિત્રો આપણે એથી શરૂઆત કરી એથી આપણે ક્લોકવાઇઝ ડિરેક્શનમાં આગળ વધતા ગયા તો ટોટલ આપણને 4 ડિફરન્ટ અરેન્જમેન્ટ મળ્યા રેડી અહીં તમે જોઈ શકો છો આપણા 4 ડિફરન્ટ અરેન્જમેન્ટ મળ્યા એ બી સી ડી ડી એ બી सी सी डी ए बी एंड बी सी डी ए तो आ मित्रों आपणुं एक फर्स्ट सर्क्युलर परम्युटेशन कम्प्लीट थयुं आने कहेवाय मित्रों आपणुं फर्स्ट सर्क्युलर परम्युटेशन एक कम्प्लीट थयुं तो मित्रों टोटल 4 अरेंजमेंट होय टोटल 4 लिनियर अरेंजमेंट होय आ कहेवाय मित्रों लिनियर अरेंजमेंट छे आ टोटल 4 आपणे लिनियर अरेंजमेंट थाय त्यारे मित्रों एक सर्क्युलर परम्युटेशन कम्प्लीट थाय छे तमे जोई शको छो रेडी टोटल 4 लिनियर अरेंजमेंट होय मित्रों आपणा रो एमांथी आपणे एक આપણું સર્ક્યુલર પરમ્યુટેશન કમ્પ્લીટ થાય છે તો આ મિત્રો આપણી પાસે ટોટલ રો અરેન્જમેન્ટ કેટલા છે 24 અરેન્જમેન્ટ છે તેમાં 4 મિત્રો એક થાય છે 4 એક થાય છે રેડી તો ટોટલ સર્ક્યુલર પરમ્યુટેશન કેટલા થશે મિત્રો 6 પરમ્યુટેશન થશે રેડી એક પરમ્યુટેશનમાં મિત્રો એક સર્ક્યુલર પરમ્યુટેશન હોય મિત્રો એમાં આપણે ટોટલ કેટલા અરેન્જ કરી શકીએ છીએ 4 રોમાં અરેન્જ કરી શકીએ છીએ મીન્સ 4 આપણા લિનિયર અરેન્જમેન્ટ પોસિબલ છે રેડી तो टोटल 6 मित्रों परम्युटेशन हो सर्क्युलर रेडी तो त्यारे टोटल केटला थई जशे 24 रो तो आपणे मित्रों जे एबीसीडी छे एमांथी आपणे टोटल 24 अरेंजमेंट मळे छे लिनियर रेडी रो में तो एमांथी मित्रों आपणे टोटल केटला सर्क्युलर अरेंजमेंट करी सकीए छीए टोटल 6 अरेंजमेंट करी सकीए छीए सर्क्युलर रेडी एक मित्रों सर्क्युलर अरेंजमेंट क्यारे थशे कि आपणी जे शरूआत करी थी मित्रों एथी आखू आपणुं सर्कल पूरुं थाय ने मित्रों त्यारे आपणुं एक आपणुं सर्क्युलर परम्युटेशन कम्प्लीट थशे जेम के तमे जोई शको आपणे शरूआत एथी करी हती रेडी अगेन मित्रों आपणे एने क्लॉकवाइज डिरेक्शन में रन करावता गया आगळ तो लास्ट में मित्रों आपणे टोटल आ फर्स्ट सर्क्युलर मेळव्युं सेकंड थर्ड अने फोर्थ तो फोर्थ में मित्रों आपणे जेवुं आपणे क्लॉकवाइज डिरेक्शन में आगळ वधशुं तो अगेन आपणे આપણું જે ફર્સ્ટ સર્ક્યુલર હતું મિત્રો એ મળી જશે ધેટ મીન્સ આ મિત્રો આપણું એક ફર્સ્ટ સર્ક્યુલર પરમ્યુટેશન કમ્પ્લીટ થયું છે તો ફર્સ્ટ સર્ક્યુલર પરમ્યુટેશન મિત્રો કમ્પ્લીટ થવામાં આપણા જે અરેન્જમેન્ટ હતા મિત્રો ABCD એ કેટલા યુઝ થયા છે ટોટલ 4 યુઝ થયા છે રેડી ટોટલ 4 યુઝ થયા છે ટોટલ આપણી પાસે અરેન્જમેન્ટ કેટલા છે મિત્રો 24 અરેન્જમેન્ટ છે તેમાંથી 4 અરેન્જમેન્ટને આપણે લઈને મિત્રો 4 અરેન્જમેન્ટ લઈને મિત્રો ત્યારે આપણું એક સર્ક્યુલર પરમ્યુટેશન કમ્પ્લીટ થાય છે તો ટોટલ 24 છે टोटल 24 है तो केटला आपणे सर्क्युलर परम्युटेशन पॉसिबल है 6 पॉसिबल है रेडी ए रीते मित्रों जो तमे शरूआत बी थी करवा मांगता हो बी सी डी ए रेडी बी सी डी ए तो आने आपणे कई रीते रन करी सकीए मित्रों शरूआत बी थी करशुं बी सी डी ए आ फर्स्ट रेडी हवे आ सर्क्युलर मित्रों आगळ वधवानुं आ फर्स्ट थशे रेडी पछी आगळ वधी एमां तो थशे बी सी डी ए त्यारबाद मित्रों एना पछी नेक्स्ट थशे बी सी डी ए अने फोर्थ अरेंजमेंट थशे मित्रों अहीं आपणे बी सी डी ए पण आ जोई शको आपणे फर्स्ट अरेंजमेंट करेल छे मित्रों एमां आपणुं अरेंजमेंट कयुं छे बी सी डी ए रेडी सेकंड में अरेंजमेंट थई जशे ए बी सी डी थर्ड में थशे डी ए बी सी फोर्थ में थशे सी डी ए बी तो अगेन मित्रों अहीं टोटल 4 आपणा लिनियर अरेंजमेंट छे एक
ભેગા મળીને આપણું એક સર્ક્યુલર પરમ્યુટેશન કમ્પ્લીટ કરે છે. રેડી? આ મિત્રો આપણે ફોર્મ્યુલા જોઈએ. ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન કેટલા મળે? રેડી? સર્ક્યુલર. સો ધ નંબર ઓફ સર્ક્યુલર પરમ્યુટેશન ઓફ n ડિફરન્ટ થિંગ્સ ઇઝ n-1 ફેક્ટોરિયલ. ધેટ મીન્સ મિત્રો આપણે જોઈ શકીએ છીએ, અહીંયા આપણે ફોર્મ્યુલા સમજીએ. આપણી પાસે મિત્રો ટોટલ આલ્ફાબેટ છે ABCD. તો આમાં n બરાબર 4 છે મિત્રો. આમાં આપણને ઓલરેડી ખબર છે ટોટલ કેટલા સર્ક્યુલર પરમ્યુટેશન મળે મિત્રો? 6 મળે. આપણે ઓલરેડી કાઉન્ટ કરી. રેડી? 4 લિનિયર અરેન્જમેન્ટ હોય મિત્રો ત્યારે એક આપણું સર્ક્યુલર પરમ્યુટેશન કમ્પ્લીટ થાય. તો આવા ટોટલ 24 આપણી પાસે લિનિયર અરેન્જમેન્ટ છે. તો ટોટલ કેટલા સર્ક્યુલર પરમ્યુટેશન થાય? રેડી? 6 પરમ્યુટેશન પોસિબલ છે. તો એ જ મિત્રો આપણે ફોર્મ્યુલાની મદદથી ઓબ્ટેન કરી. આપણી પાસે આલ્ફાબેટ છે ABCD. સો n ઇઝ ઇક્વલ ટુ 4 ડિફરન્ટ ઓબ્જેક્ટ. તો જ્યારે મિત્રો આપણી પાસે n ડિફરન્ટ ઓબ્જેક્ટ હોય રેડ ત્યારે ટોટલ નંબર ઓફ સર્ક્યુલર પરમ્યુટેશન થશે n-1 ફેક્ટોરિયલ. ધીસ ઇઝ ધ ફોર્મ્યુલા. સો કીપ ઇન યોર માઇન્ડ. ટોટલ આપણી પાસે n મિત્રો ડિફરન્ટ ઓબ્જેક્ટ હોય રેડી ત્યારે ટોટલ નંબર ઓફ સર્ક્યુલર પરમ્યુટેશન કેટલા મળે? n-1 ફેક્ટોરિયલ જેટલા મળે. સો 4-1 ફેક્ટોરિયલ. સો 4-1 દેટ મીન્સ 3 ફેક્ટોરિયલ. and 3 ફેક્ટોરિયલ is nothing but the 3 into 2 into 1. so 3 into 2 into 1 is nothing but the 6. તો ફોર્મ્યુલાની મદદથી પણ મિત્રો આપણને કેટલા સર્ક્યુલર મળે છે? 6 સર્ક્યુલર પરમ્યુટેશન આપણને મળે છે. અને કઈ રીતે મળે છે મિત્રો આપણે ઓલરેડી આગળ ડિસ્કશન કરી. રેડી? તો આ રીતે મિત્રો ફોર્મ્યુલાની મદદથી આપણે ટોટલ નંબર ઓફ સર્ક્યુલર પરમ્યુટેશન ફાઇન્ડ કરી શકીએ છીએ. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ ફોર્મ્યુલા. રેડી? The number of circular permutations of n different things is n-1 factorial. તો જ્યારે પણ મિત્રો આપણને ક્વેશ્ચન અંદર એમ કીધું હોય ફાઇન્ડ ધ ટોટલ નંબર ઓફ સર્ક્યુલર પરમ્યુટેશન એટ ધ ટાઈમ ફોર્મ્યુલા ઇઝ n-1 ફેક્ટોરિયલ. તો આમાં મિત્રો જે કાંઈ આન્સર મળશે મિત્રો એટલા ટોટલ આપણે સર્ક્યુલર પરમ્યુટેશન અરેન્જ કરી શકીએ છીએ. Now we discuss the next point. Now you can see here. In this example, total circular permutation is n-1 factorial. So 4-1 factorial, that means 3 factorial, and 3 factorial is nothing but this 6. Now we discuss isolated examples. In how many ways 5 persons can sit at a round table? મિત્રો આપણી પાસે ટોટલ 5 પર્સન છે. સપોઝ હિયર વી ડિનોટ બાય ABCD and A. આ ટોટલ 5 પર્સન્ટ છે મિત્રોને આપણે સર્ક્યુલર બેસાડવા છે. સર્ક્યુલર રન કરવા છે. તો ટોટલ કેટલી રીતે રન કરી શકીએ છીએ? ફર્સ્ટ આ રીતે પણ આપણે રન કરી શકીએ છીએ ABCD E. રેડી? એ રીતે મિત્રો સર્ક્યુલર આ રીતે પણ આપણે રન કરી શકીએ BADE. સો ઓલ આર નોન એઝ ધી સર્ક્યુલર અરેન્જમેન્ટ. રેડી? તો આ દરેક રીતે મિત્રો આપણે આજે આપણે 5 પર્સન્ટ છે એને આપણે અરેન્જ કરી શકીએ છીએ ઓન ટેબલ ઉપર. રેડી? તો આવા ટોટલ મિત્રો કેટલી રીતે રન કરી શકીએ એ આપણી પાસે એવો ફોર્મ્યુલા છે. ડાયરેક્ટ આપણે ફાઇન્ડ કરી શકીએ છીએ. રેડી? ટોટલ મિત્રો આપણે કેટલી રીતે ફાઇન્ડ કરી શકીએ છીએ? n-1 ફેક્ટોરિયલ. રેડી? તો ટોટલ નંબર ઓફ પર્સન છે મિત્રો 5. રેડી? ધીસ ઇઝ ધ ફોર્મ ઓફ સર્ક્યુલર પરમ્યુટેશન. તો આ મિત્રો કેવું પરમ્યુટેશન થશે? આપણું સર્ક્યુલર પરમ્યુટેશન થશે કારણ કે આપણે રાઉન્ડ ટેબલ ઉપર એને અરેન્જ કરવાના છે. રેડી? તો ટોટલ કેટલી રીતે રન કરી શકીએ છીએ? ઇન વિચ 5 પર્સન કેન બી સીટ એટ રાઉન્ડ ટેબલ ઇઝ n-1 ફેક્ટોરિયલ. તો ફોર્મ્યુલા થશે મિત્રો આપણી n-1 ફેક્ટોરિયલ. ધેટ મીન્સ આપણા ટોટલ નંબર છે 5. રેડી? 5-1 ફેક્ટોરિયલ. એન્ડ 5-1 ફેક્ટોરિયલ નથિંગ બટ ધી 24. રેડી? નથિંગ બટ ધી 4 ફેક્ટોરિયલ. 4 ફેક્ટોરિયલ નથિંગ બટ ધી આન્સર ઇઝ ધ 24. ધેટ મીન્સ મિત્રો આપણે ટોટલ 24 રીતે આપણા જે 5 પર્સન્ટ છે એને સર્ક્યુલર ટેબલ ઉપર અરેન્જ કરી શકીએ છીએ. કઈ રીતે કરી શકીએ આપણે ઓલરેડી ડિસ્કશન કરી. રેડી? ફોર એક્ઝામ્પલ ઇફ યુ રાઇટ ABCDE આ રીતે પણ આપણા 5 પર્સનને ટેબલ ઉપર અરેન્જ કરી શકીએ છીએ. BACDE આ રીતે પણ મિત્રો આપણા 5 પર્સનને ટેબલ ઉપર અરેન્જ કરી શકીએ છીએ. રેડી? તો આ રીતે મિત્રો ટોટલ આપણે 24 રીતે આપણા જે 5 પર્સન છે એને ઓન ટેબલ અરેન્જ કરી શકીએ છીએ. તો ઇન શોર્ટ મિત્રો અહીં જોઈ શકો આપણે એને લિનિયરમાં ફાઇન્ડ કરવો હોય લિનિયરમાં. રેડી? તો આપણી પર્સન છે 5P5. સો 5P5 ઇઝ નથિંગ બટ ધી 5 ફેક્ટોરિયલ. 5 ફેક્ટોરિયલ ઇઝ નથિંગ બટ ધી here we multiply with the 5 into 4 into 3 into 2 into 1. So 5 4s are 20 and 23 are 16, 62s are 120. That means
આપણા જે 5% છે મિત્રોને લિનિયરમાં અરેન્જ કરવો હોય લિનિયરમાં એક જ લાઇનમાં તો ટોટલ કેટલી રીતે અરેન્જ કરી શકીએ છીએ 120 વેમાં આપણે અરેન્જ કરી શકીએ છીએ કઈ રીતે ABCDE રેડી BACDE પણ આ બધે આપણે અરેન્જમેન્ટ કર્યું છે મિત્રો કેવા ફોર્મમાં છે લિનિયર ફોર્મમાં એક જ લાઇનમાં આપણે 5% અરેન્જ કરવા હોય તો ટોટલ 120 રીતે અરેન્જ કરી શકીએ છીએ પણ આજ મિત્રો 120 મીન્સ આપણા જે પર્સન છે રેડી એને આપણે સર્ક્યુલર ફોર્મમાં અરેન્જ કરવો હોય રેડી તો ટોટલ કેટલી રીતે કરી શકીએ મિત્રો તો અહીં જોઈ શકો છો આપણે અગર એક રોમાં કેટલા પર્સન્ટ છે મિત્રો 5% છે તો આપણું એક સર્કલ ક્યારે કમ્પ્લીટ થશે મિત્રો આપણું એક સર્કલ ક્યારે કમ્પ્લીટ થશે 5 આપણે અરેન્જમેન્ટ કરશું 5 લિનિયર અરેન્જમેન્ટ રેડી 5 લિનિયર અરેન્જમેન્ટ કરશું મિત્રો ત્યારે આપણું એક સર્કલ પરમ્યુટેશન મીન્સ એક સર્ક્યુલર અરેન્જમેન્ટ કમ્પ્લીટ થશે રેડી 5 રોએ મિત્રો આપણું એક સર્ક્યુલર અરેન્જમેન્ટ થાય છે તો આપણી પાસે ટોટલ કેટલા છે 120 છે રેડી સો 120 ડિવાઇડ બાય 5 વી ગેટ આન્સર ઇઝ ધ 24 તો ટોટલ 24 સર્ક્યુલર અરેન્જમેન્ટ થાય છે એ આપણે મિત્રો ફોર્મ્યુલાની મદદથી પણ ફાઇન્ડ કર્યું છે રેડી અને અહીં આપણે પ્રેક્ટિકલી પણ સમજ્યા 5 મિત્રો આપણી જે લાઇન છે 5 અરેન્જમેન્ટ છે મિત્રો ત્યારે આપણું એક અરેન્જમેન્ટ કમ્પ્લીટ થશે કઈ રીતે અહીં આપણે સમજીએ ફર્સ્ટ વી સ્ટાર્ટ વિથ ધ ABCD EN ઓલરેડી થઈ ગયા છે મેળી ફાઇન આ સર્કલ મિત્રો આપણે ક્લોકવાઇઝ ડિરેક્શનમાં આગળ વધાવતા જઈએ રેડી તો સેકન્ડ પોઝિશન પર આવશે ABCD and E રેડી તો આ મિત્રો આપણું ફર્સ્ટ અરેન્જમેન્ટ હતું ABCDE ત્યારબાદ સેકન્ડમાં અરેન્જમેન્ટ થયું મિત્રો આપણું EABCD આ રીતે મિત્રો આપણે આગળ વધાવતા જઈએ તો હવે આવશે અહીંયા ABCDE તો આ પરમ્યુટેશન થશે મિત્રો અરેન્જમેન્ટ DEABC રેડી થર્ડ થશે મિત્રો ફોર્થ થશે ABCD and E now you can see here CDEAB and last arrangement is the ABCD and E arrangement is the BCDEA તો આ મિત્રો આપણું એક ફર્સ્ટ સર્ક્યુલર પરમ્યુટેશન કમ્પ્લીટ થયું તો એક ફર્સ્ટ સર્ક્યુલર પરમ્યુટેશન કમ્પ્લીટ કરવા માટે મિત્રો કેટલા લિનિયર અરેન્જમેન્ટની જરૂર પડી ટોટલ 5 લિનિયર અરેન્જમેન્ટની જરૂર પડી તો ઇન શોર્ટ 5 લિનિયર અરેન્જમેન્ટ ઇઝ ઇક્વલ ટુ 1 સર્ક્યુલર પરમ્યુટેશન તો ટોટલ 120 હતા મિત્રો તો કેટલા થશે 24 સર્ક્યુલર અરેન્જમેન્ટ થશે પણ એ મિત્રો આપણે ડાયરેક્ટ ફોર્મ્યુલાની મદદથી પણ ફાઇન્ડ કરી શકીએ છીએ દરેક વખતે મિત્રો આ રીતે તમારે ફાઇન્ડ કરવાની જરૂર છે નહીં but I explain here so you better understand about this circular arrangement. I hope you understood how to define this circular permutation. Ready? In next lecture we will discuss some more example related to circular permutations. Now today we stop here. Thank you. Have a good all of you.